नमस्कार खेडूत मित्रों, किसान माहिती यूट्यूब चैनल में तमारू फरी एक बार स्वागत छे। तो मित्रों, खेडूतों ने उपयोगी थाय तेवा मोटा समाचार विषे बात करिए ते पहला अमारी आ यूट्यूब चैनल ने सब्सक्राइब न करी होय तो अमारी आ यूट्यूब चैनल ने अत्यारे सब्सक्राइब करी लेजो। हेडलाइन नंबर एक, हवामान विभाग की आगाही। हवामान विभाग की आगाही अनुसार आगामी 5 दिवस में कंडला અને પોરબંદરમાં હીટવેવની શક્યતા છે। હાલમાં પોરબંદરમાં તાપમાન 38 ડિગ્રી નોંધાયું છે, જ્યારે કંડલામાં 37 ડિગ્રી તાપમાન નોંધાયું છે। તેમજ હીટવેવ સાથે 1-2 ડિગ્રી તાપમાન વધી શકે છે। છેલ્લા 24 કલાકમાં મહત્તમ તાપમાનની વાત કરીએ તો 39.8 ડિગ્રી સાથે રાજકોટમાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે। જ્યારે લઘુત્તમ તાપમાન 29.6 ડિગ્રી દ્વારકામાં નોંધાયું છે। અમદાવાદમાં 36.6 ડિગ્રી અને ગાંધીનગરમાં 36.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે। જ્યારે વિવિધ ભાગોમાં આગામી 5 દિવસ સુધી ગરમી સાથે ભેજવાળા વાતાવરણને કારણે રાજ્યમાં ધૂળેટી સુધી સૂકું વાતાવરણ રહ્યું હતું અને ગરમ હવા રહી હતી, જેની સાથે ગરમીમાં વધારો જોવા મળી શકે છે। હેડલાઇન નંબર 2, ખેડૂતોને મળશે 8000નો હપ્તો। ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર આવી શકે છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે। જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને 1 હપ્તામાં 2000 રૂપિયા મળે છે, એટલે કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે। સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા 3ને બદલે 4 થઈ શકે છે, એટલે કે 1 હપ્તો વધી શકે છે। હાલમાં દર 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ એ દર 3 મહિને આપવામાં આવી શકે છે। એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં 6000ને બદલે 8000નો હપ્તો આપવામાં આવી શકે છે। હેડલાઇન નંબર 3, ખેડૂતો ચૂંટણી પહેલાં 5 મોટી ગેરંટી। ખેડૂતો માટે જે ખેડૂતો લડી રહ્યા છે, એમએસપી કે જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે, જેમાં સ્વામીનાથન ફોર્મ્યુલા અપનાવવામાં આવી હતી। ખેડૂતો માટેની સૌથી મોટી અને મહત્વની આ ફોર્મ્યુલા છે અને ફોર્મ્યુલા અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવશે એવી ગેરંટી આપવામાં આવી છે। બીજા નંબરની ગેરંટી ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગની કમિટીની રચના કરવામાં આવશે, એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતે માફ કરવું, ક્યારે અને કેટલી વાર માફ કરવું, એ માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે। તો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે। ત્રીજા નંબરની ગેરંટી પાક વીમા યોજનામાં પરિવર્તન કરીને પાકના નુકસાનનું જે નુકસાન થાય છે, જે નુકસાન થવા બદલ 30 દિવસની અંદર તમારા બેંક ખાતામાં પૈસા આવે એવી ગેરંટી આપવામાં આવી છે। જ્યારે મિત્રો, અત્યાર સુધી સરકારે સર્વે કરવામાં જ ટાઈમ લગાડી દેશે અને તેમ છતાં 700 સર્વે કરવામાં આવતો નથી, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોના પાકને નુકસાન થવા બદલ 30 દિવસની અંદર પાકને થયેલા નુકસાનના પૈસા ખેડૂતોના બેંક ખાતામાં આપવામાં આવશે તેવી કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોને ગેરંટી આપવામાં આવી છે। ચોથા નંબરની ગેરંટીની વાત કરીએ તો ખેડૂતોના હિતને આગળ રાખીને એક નવી આયાત નિર્યાત નીતિ બનાવવાની ગેરંટી પણ આપવામાં આવી છે। 5મા નંબરની એ પણ ગેરંટી આપવામાં આવી છે કે ખેડૂતો માટે જે સામગ્રીઓમાં
જીએસટી લગાડવામાં આવે છે। આ તમામ સામગ્રી પર જીએસટી નાબૂદ કરી દેવામાં આવશે। તેમાં ટ્રેક્ટર કે પાવર સ્ટીલ હશે તેના પર તમામ જીએસટી હટાવી દેવામાં આવશે। તો આ 5 ગેરંટી ખેડૂતોને કોંગ્રેસ પાર્ટી દ્વારા આપવામાં આવી છે। હેડલાઇન નંબર 4, પાક ધિરાણ વ્યાજ અંગે જાહેરાત। ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર। ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે। ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે। હેડલાઇન નંબર 5, મોદી સરકારની મોટી જાહેરાત। મોદી સરકાર દ્વારા 13 ફેબ્રુઆરીના રોજ ઇલેક્ટ્રિકસિટી સોલાર રૂપટોપ યોજના શરૂ કરવામાં આવી હતી। તેમાં ભારતના કુલ 1 કરોડ ઘરોમાં રૂપિયા 78,000 કરોડના ખર્ચે મફત વીજળી આપવાનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે। તેમાં ગુજરાત રાજ્યમાં કુલ 20 લાખ ઘરોને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો લાભ મળશે। સાથોસાથ મધ્ય ગુજરાતના 5 લાખ ઘરો પીએમ સૂર્યઘર યોજનામાં આવરી લેવામાં આવશે, જેમાં 1 કિલોવોલ્ટ રૂપટોપ સોલાર પ્લાન્ટની કેપેસિટી ધરાવતા સોલાર પેનલ માટે ₹30,000ની સબસિડી તેમજ 2 કિલોવોલ્ટ રૂપટોપ સોલાર પ્લાન્ટની કેપેસિટી ધરાવતા સોલાર પેનલ માટેની ₹60,000ની સબસિડી, 3 કિલોવોલ્ટ રૂપટોપ સોલાર પ્લાન્ટની કેપેસિટી ધરાવતા સોલાર પેનલ માટેની ₹78,000ની સબસિડી કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવી છે। હેડલાઇન નંબર 6, કોંગ્રેસ પાર્ટી કરશે મોટી જાહેરાત। કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે મેનિફેસ્ટો તૈયાર કરવાનું શરૂ કરી દીધું છે। સૂત્રોના જણાવ્યા મુજબ કોંગ્રેસે મેનિફેસ્ટોમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો, ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં ₹400માં ગેસ સિલિન્ડર, અગ્નિવીરની ભરતી બંધ કરી, જૂની ભરતી શરૂ કરવી, ખેડૂતોને લોન માફ કરવી, રેલવે ભાડામાં ઘટાડો, બેરોજગારી ભથ્થું, મહિલાઓને ₹1500ની માસિક સહાય સહિત અનેક વચનો આપી શકે છે। ટૂંક સમયમાં જ કોંગ્રેસે મેનિફેસ્ટો જાહેર કરે એવી શક્યતા છે। હેડલાઇન નંબર 7, આજના સૌથી મોટા ખેડૂત ચોમાસા। અમરેલી જિલ્લાના મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું। સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં મોટી મગફળીના ₹1297 ભાવ રહ્યો હતો। સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ ₹1600થી ₹1630 સુધી નોંધાયો હતો, જ્યારે કપાસની 1550 મણની આવક નોંધાઈ હતી। આ સિવાય સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ચણાને જણસીની હરાજી કરવામાં આવી હતી। ચણાનો ભાવ ₹1030થી લઈ ₹1146 બોલાયો હતો। આ સિવાય સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી। લોકવન ઘઉંનો ભાવ ₹425થી લઈ ₹560 સુધી બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ₹440થી લઈ ₹586 નોંધાયો હતો। માર્કેટિંગ યાર્ડમાં 2770 મણ ઘઉંની આવક થઈ હતી। સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી। સફેદ તલનો ભાવ ₹2500થી લઈ ₹2700 નોંધાયો હતો। માર્કેટિંગ યાર્ડમાં કાળા તલનો ભાવ ₹2000થી લઈ ₹2900 ભાવ બોલાયો હતો। યાર્ડમાં 10 મણ તલની આવક થઈ હતી। હેડલાઇન નંબર 8, કૃષિમંત્રી ખેડૂતોને મોટી ભેટ। ઘાસચારાની અસર અને બગાડ અટકાવવા સાફ કટર સહાય યોજના અમલમાં આવશે તેની જાહેરાત
કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી હતી। યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે એવી મંત્રી આર્થિક સહાય અંગેની આ યોજનાનો હેતુ છે। સ્પષ્ટ કરતા કહ્યું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરી પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય। મંત્રી યોજનાના સહાય ધોરણ વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000ની સહાય ચૂકવવામાં આવે છે। હેડલાઇન નંબર 9, ખેડૂતોને મળશે 3,00,000 લોન। ખેડૂતોને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ SBI અથવા તો અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલાવવા પર ખેડૂતો પહોંચાય તેવા વ્યાજ દરે 3,00,000 રૂપિયાની લોન આપવામાં આવે છે। આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ 7% વ્યાજ દરે 3,00,000 રૂપિયા સુધીની લોન લઈ શકે છે। સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજદરમાં 3%ની છૂટ પણ આપે છે। આ સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4% વ્યાજ ચૂકવવું પડે છે, તેમજ આ લોનનો લાભ 18 થી 75 વર્ષની વચ્ચે હોય તેવા દરેક ખેડૂતો લઈ શકે છે। આ યોજના હેઠળ વિવિધ પ્રકારની કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે। હેડલાઇન નંબર 10, ખેડૂતોને થશે ફાયદો। ખેડૂત ભાઈઓ, ટૂંક સમયમાં તમામ સરકારી યોજનાઓના સમાચાર વોટ્સએપ પર મળશે। સરકાર વોટ્સએપ પર ChatGPT જેવો સેટ બોટ લાવવા જઈ રહી છે। ChatGPT એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ સિસ્ટમ છે। લોન, હપ્તા અને સરકારી યોજનાના સમાચાર માત્ર વોટ્સએપ પર જ મળશે। આ સેટ બોટમાં અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, તમિલ, તેલુગુ, મરાઠી, બંગાળી, કેનેડી, ઓડિયા, આસમી, વોટ્સએપ અને અન્ય સ્થાનિક ભાષાઓ સહિત 12 ભાષાઓ હશે। તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ। થેન્ક્સ, બાય।